નમસ્કાર મિત્રો, આજે પાછા આપણે મળી રહ્યા છે. ઘણા સમય પછી પાછા ફિલ્ડમાં નીકળવાનું થયું. આપણે આજે આવ્યા છીએ ખીજડીયા બર્ડ સેન્ચુરી, વન ઓફ ધ રિનોડ બર્ડ સેન્ચુરી અને રામસર સાઇટ ઇન ધ વેસ્ટર્ન પાર્ટ ઓફ ધ કન્ટ્રી, અને જામનગરથી તદ્દન નજીક અને ખૂબ જ યુનિક ફીચરવાળી આ સેન્ચુરી આપણી વન વિભાગની એક ડેઝિગ્નેટેડ સાઇટ છે. બેઝિકલી જામ સાહેબ વખતમાં એટલે કે રજવાડા વખતમાં આ સેલિનિટી ઇન્ગ્રેસ મોડલ પર એક બંધ બનાવેલો કે ભાઈ દરિયાની ખારાશ જે છે એ આગળ ના વધે, એટલે જે ધ્રોલ સુધી અને જોડિયા સુધી આનો વિસ્તાર જે છે, પહેલાં આમાંથી પાણી જે આવે ફ્લેટલેન્ડ છે એ ફ્લેટલેન્ડમાંથી આખું પાણી આવીને દરિયામાં મળી જતું હતું, તો એને એક રોકી અને એક બંધારો બનાવવામાં આવ્યો. એટલે લેફ્ટ હેન્ડ સાઈડ ખીજડીયા બર્ડ સેન્ચુરી છે અને રાઈટ હેન્ડ સાઈડ દરિયા, સોલ્ટ વર્ક અને ખારું પાણી છે, એટલે બહુ યુનિક સાઈડ છે. લેફ્ટ હેન્ડ સાઈડ બધી આપને ગ્રાસીસ અને બીજા બધાની અંદર સ્વીટ વોટર ઇકોસિસ્ટમ, અને બંધારાથી આ બાજુ ડિસ્ટિંક્ટ મરાઇન મેનગ્રુવ્સ અને સેલિનિટી હાઈ હોય એવી ઇકોસિસ્ટમ, બર્ડ્સ માટેનું એક પેરેડાઇઝ, અને અંદાજિત 6 સ્ક્વેર કિલોમીટરનો એરિયા છે. વન ઓફ ધ ફાઇનેસ્ટ એન્ડ મોસ્ટ બ્યુટિફુલ પ્લેસીસ ઇન ધ સ્ટેપ. અને ખાસ કરીને આનું જે સૌંદર્ય છે એ શિયાળાની અંદર ખૂબ જ હોય છે, કારણ કે ઇન્ટરનેશનલ માઇગ્રેટરી રૂટ ઓફ બર્ડ્સની અંદર આ માઇગ્રેશન રૂટ ઉપર આવે છે. એટલે નાના વિસ્તારમાં ખૂબ જ મોટી ડાયવર્સિટી એવું આ વિસ્તાર જોવાનો આજે આપણને લાવો મળ્યો. અને ઘણું બધું સ્ટડી થયેલું છે, ઘણું બધું આની અંદર વૈજ્ઞાનિક અભિગમથી મેનેજમેન્ટ થાય છે, અને બાકી મોજે મોજ છે. આમાં રખડવાનું, આનંદ કરવાનો અને મોજ કરવાની. પાછા મળતા રહેશે.